કેમ છો બધા? મજામાં જશો તો આજની રેસીપી છે આપણે નાનખટાઈ. તો નાનખટાઈ બનાવવા માટે મેં અહીંયા ઘી લીધું છે, મેંદાનો લોટ લીધો છે, બુરુ સાકર લીધી છે, રવો લીધો છે અને ચારોળી લીધી છે. તો પહેલા આપણે એક વાસણમાં ઘી નાખી દઈશું. ઘી, મેંદો અને સાકર આપણે ત્રણેય એક સરખું જ માપ લેવાનું છે અને રવાને આપણે થોડો ઓછો લેવાનો છે. પછી આપણે બુરુ સાકર નાખી દઈશું. સાકર અને મેંદાને ચાળીને લેવાના છે આપણે. તો પહેલા આપણે સાકરને ઘીમાં એકદમ ફેટી લેવાનું છે. એકદમ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં મેંદાનો લોટ નાખવાનો છે. તો તમે જોઈ શકો છો આપણી સાકર અને ઘીનું મિક્સર એકદમ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં મેંદાનો લોટ નાખી દઈશું. તો હવે આપણે તેમાં થોડો રવો નાખી દઈશું. રવાથી આપણી નાનખટાઈ કરકરી બને છે, ટેસ્ટમાં સારી લાગે છે. તો લોટને આપણે હવે હાથેથી મિક્સ કરી દઈશું અને એકદમ મસળીને સ્મૂથ બનાવી લેવાનો છે. તો આપણે આ રીતે લોટને મિક્સ કરીને મસળીને રહેવા દેવાનો છે. થોડી વાર આપણે તેને ઢાંકી દઈશું. તો હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે. આપણે લોટને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણે નાનખટાઈનું મિશ્રણ બરાબર છે. હવે આપણે તેને મસળીને નાનખટાઈ બનાવશું. લોટને આપણે આ રીતે મસળવાથી આપણી નાનખટાઈ સોફ્ટ અને ક્રિસ્પી બને છે. નાનખટાઈને આપણે ગેસ ઉપર લોયામાં બનાવવાની છે. તો પહેલા આપણે લોયામાં મીઠાને ગરમ મૂકી દઈશું. ગેસને આપણે ધીમો રાખીને મીઠાને ગરમ થવા દઈશું. તો આ રીતે આપણે એક એલ્યુમિનિયમનું વાસણ હોય તેમાં આપણે ઘી લગાવીને મૂકી શકીએ છીએ. સ્ટીલના વાસણમાં પણ તમે મૂકી શકો છો. નીચે આપણે બટર પેપર રાખીને બનાવી શકીએ છીએ. તો મેં અહીંયા નાનખટાઈ રાઉન્ડ શેપમાં બનાવી છે. તમારે બીજા શેપમાં બનાવવી હોય તો બનાવી શકો છો.
તો આ રીતે આપણે નાનખટાઈને છૂટી છૂટી મૂકવાની છે. ઉપર આપણે ચારોળી લગાવી દઈશું. તો હવે આપણે મીઠું ગરમ થઈ ગયું છે. તેમાં આ રીતની આપણે જાળી મૂકીને તેની ઉપર ડબ્બો મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. આપણે 20-25 મિનિટ પછી જોઈ લેવાનું નાનખટાઈ બની ગઈ છે. તો તમે જોઈ શકો છો આપણી નાનખટાઈ બનીને તૈયાર છે. તો આપણે નાનખટાઈને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી નાનખટાઈ જરા પણ બેસી નથી અને લાલ પણ નથી થઈ. આરામથી તેને ચમચીથી આપણે લઈને બહાર કાઢી શકીએ છીએ. તો એ જ રીતે આપણે બીજી બધી નાનખટાઈ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી નાનખટાઈ સરસ બ્રાઉન કલરની શેકાઈ ગઈ છે. જરા પણ બળી નથી ગઈ અને ફાટી પણ નથી ગઈ. એકદમ જ ટેસ્ટી બેકરી જેવી જ બની છે. તો તમે જોઈ શકો છો આપણી બધી જ નાનખટાઈ બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો આપણી નાનખટાઈ એકદમ જ ક્રિસ્પી બની છે અને તરત જ મોઢામાં નાખ્યા ભેગી ઓગળી જાય એવી બની છે. તો તમે પણ નાનખટાઈની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમારી નાનખટાઈ કેવી બની. તમારી નાનખટાઈમાં બીજા ફ્લેવર નાખવા હોય તો પણ નાખીને બનાવી શકો છો. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયોની પૂરી લખેલી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.